ગુડ મોર્નિંગ ઓલ ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં ને? ધોરણ 11 સાયન્સના બાયોલોજીના પ્રકરણ નંબર 13ના આજના લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે પ્રકાશ પ્રક્રિયા સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલ છે. એની અંદર કેવી રીતે એટીપી અને એનએડીપીએચનું નિર્માણ થાય છે તે આપણે સંપૂર્ણ માહિતી પૂર્ણ કરેલી છે. તો પ્રકાશ પ્રક્રિયાની વાત જોઈએ તો પ્રકાશ પ્રક્રિયાની અંદર સૌપ્રથમ પ્રકાશનું શોષણ થશે, પાણીનું વિભાજન થશે, પાણીના વિભાજન થવાને પરિણામે O2ની ઉદ્ભવ થશે, એટલે કે O2ની મુક્તિ થશે અને એટીપી અને એનએડીપીએચનું નિર્માણ થશે. તો કેવી રીતે આ 4 પ્રોસેસ થાય છે પ્રકાશ પ્રક્રિયાની અંદર તે સંપૂર્ણ રીતે આપણે ભણી ગયા છીએ. રસાયણશાસ્ત્રી અધિતર્ક જે આપણે 3D એનિમેશનની અંદર પણ સમજેલો છે કે કેવી રીતે એટીપી અને એનએડીપીએચ બને છે, કેવી રીતે પ્રોટોનનો ઢોળાંશ ઉત્પન્ન થાય છે અને પ્રોટોનના ઢોળાંશ તૂટે છે ત્યારે એડીપીમાંથી કેવી રીતે એટીપી બને છે તે સંપૂર્ણ માહિતી આપણે પૂર્ણ કરેલી છે. હવે મિત્રો, પ્રકાશ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, એટીપી અને એનએડીપીએચ બની ગયા છે. આવા એક અણુ નહીં બને, આવા ઘણા બધા અણુ બનશે. તો આવા ઘણા બધા એટીપી અને એનએડીપીએચના અણુ બની ગયા છે. તો હવે આ એટીપી અને એનએડીપીએચ ક્યાં ઉપયોગમાં આવે છે? તો હવે આપણે એ જોવાનું છે કે આ એટીપી અને એનએડીપીએચનો ઉપયોગ ક્યાં થાય છે એના વિશેની માહિતી મેળવવાની છે. તો હવે આપણે અભ્યાસ કરી લીધો છે મિત્રો કે પ્રકાશ પ્રક્રિયાની અંદર એટીપી, એનએડીપીએચ અને O2નું નિર્માણ થાય છે, આપણને ખબર છે. તો હવે ઓક્સિજનનું શું થશે? તો હરિતકણ છે એમાંથી ઓક્સિજન છે તે પ્રસરણ દ્વારા બહાર પામે છે અને વાતાવરણની અંદર તે ફેલાઈ જાય છે. એટીપી અને એનએડીએચનો ઉપયોગ મિત્રો અંધકાર પ્રક્રિયાની અંદર જૈવ સંશ્લેષણ તબક્કામાં થાય છે. અંધકાર પ્રક્રિયાની અંદર જૈવ સંશ્લેષણ તબક્કામાં. તો આ જૈવ સંશ્લેષણ તબક્કાની આપણે વાત કરીએ તો એ પ્રકાશ ઉપર આધારિત નથી, પરંતુ પ્રકાશ પ્રક્રિયાની પેદાશ ઉપર આધારિત છે. ખાસ નોટ કરી લેજો મિત્રો કે જૈવ સંશ્લેષણ તબક્કો એટલા માટે કહેવામાં આવે છે કે અહીંયા સજીવની અંદર એટલે કે વનસ્પતિની અંદર કોઈ એવા રસાયણનું નિર્માણ થાય છે એટલા માટેની જૈવ સંશ્લેષણ તબક્કો કહે છે. અને જૈવ સંશ્લેષણ તબક્કાને અંધકાર પ્રક્રિયા એટલા માટે કહેવામાં આવે છે કે તે પ્રકાશ ઉપર આધારિત નથી, એટલે કે એમાં આ જે જૈવ સંશ્લેષણ તબક્કો થવો છે તો એના માટે એવું જરૂરી નથી કે પ્રકાશની હાજરી જોવે જ. જેવી રીતે પ્રકાશ પ્રક્રિયાની આપણે વાત કરીએ તો પ્રકાશ પ્રક્રિયા છે તે પ્રકાશ પ્રક્રિયા પ્રકાશની ગેરહાજરીમાં નહીં થઈ શકે. જો પ્રકાશ હાજર હશે, વનસ્પતિના હરિતકણની અંદર થાઇલેકોઇડની અંદર આવેલા રંજક દ્રવ્ય જો એને પ્રકાશ મળશે તો જે પ્રકાશનું શોષણ કરશે. એની અંદર પણ આપણે જોયું હતું કે ક્લોરોફિલ એ લાલ અને વાદળીનું કરે છે, જ્યારે કેરોટીનોઇડ્સ અને જે પેલા ઝેન્થોફિલ છે, ક્લોરોફિલ બી છે, પીળાનું, લીલાનું, એમાં મોટાભાગના લાલ અને જે વાદળીનું પ્રકાશનું શોષણ મેક્સિમમ થઈ જાય છે. વિડીયામાં તમે જોયું હોય તો, બાકી પીળાનું અને લીલાનું ઓછું થાય છે, બીજું પરાવર્તિત થઈ જાય છે. તો આ મિત્રો પ્રકાશ પ્રક્રિયા માટે તો પ્રકાશની હાજરી જરૂરી છે. જો પ્રકાશ ગેરહાજર હશે અને પ્રકાશ નહીં મળે તો એટીપી અને એનએડીપીએચનું નિર્માણ જ નહીં થાય, કારણ કે જો ક્લોરોફિલના અણુ ઉત્તેજિત નહીં થાય પ્રકાશ દ્વારા તો એના ઇલેક્ટ્રોન છે તેને ઇલેક્ટ્રોનને મુક્ત નહીં કરે, અને ઇલેક્ટ્રોન પરિવહન તંત્રની અંદર જો ઇલેક્ટ્રોનની ગતિ નહીં થાય તો એમાંથી એટીપી અને એનએડીપીએચ બનશે નહીં. તો આમ પ્રકાશ પ્રક્રિયા માટે પ્રકાશની હાજરી જરૂરી છે, પરંતુ અંધકાર પ્રક્રિયા માટે એવું કોઈ ફિક્સ નથી કે પ્રકાશની હાજરી હશે તો જ એટીપી અને એનએડીપીએચનો ઉપયોગ થઈ અને એમાંથી ગ્લુકોઝ જેવી શર્કરા બનશે, એવું જરૂરી નથી. તે પ્રક્રિયા છે તે પ્રકાશ નહીં હોય, પ્રકાશ ગેરહાજર હશે તો પણ જૈવ સંશ્લેષણની પ્રક્રિયા થઈ શકે છે. એટલા માટે આપણે તેને અંધકાર પ્રક્રિયા કહીએ છીએ. પરંતુ મિત્રો, અંધકાર પ્રક્રિયા માટે આમ ભલે પ્રકાશ જરૂરી નથી, પરંતુ એના માટે પ્રકાશમાં જે પ્રકાશ પ્રક્રિયા દ્વારા જે ઉત્પન્ન થતી પેદાશ છે તે એને જરૂરી છે. જો એટીપી અને એનએડીપીએચ નહીં હોય તો અંધકાર પ્રક્રિયા એટલે કે જૈવ સંશ્લેષણ તબક્કો થશે નહીં. એટલે તે ડાયરેક્ટલી ભલે પ્રકાશ ઉપર આધારિત નથી, પરંતુ તે ઇનડાયરેક્ટલી પ્રકાશ ઉપર આધારિત છે. કેવી રીતે? તો પ્રકાશ છે એની પ્રકાશ પ્રક્રિયાની નિપજ ઉપર તે આધાર રાખે છે, એટીપી અને એનએડીપીએચ ઉપર. જો એટીપી અને એનએડીપીએચ નહીં હોય તો અંધકાર પ્રક્રિયા નહીં થાય, અને એટીપી અને એનએડીપીએચને બનવા માટે પ્રકાશની જરૂરી છે. હવે તમને સમજાઈ ગયું છે.
તો આમ મિત્રો કે આપણે જોઈએ તો આ એટીપી અને NADPHનો ઉપયોગ જૈવ સંશ્લેષણ તબક્કામાં કેવી રીતે થાય છે તે આપણે જોવાનું છે. તો આપણને બધાને ખબર છે કે જૈવ સંશ્લેષણ તબક્કાની અંદર H2O CO2 છે તેનું સંયોજન થઈ અને શર્કરાનું નિર્માણ કરે છે. આગળ પણ આપણે ઇક્વેશન આવી ગયું છે, સમીકરણ, જ્યારે અલગ અલગ વૈજ્ઞાનિકોના પૂર્વ પ્રયોગો આવ્યા હતા, પ્રારંભિક પ્રયોગો, ત્યાં પણ ઇક્વેશન હતું કે પાણી સાથે કાર્બન ડાયોક્સાઇડ જોડાય અને એમાંથી શર્કરા કાર્બોદિત બનાવે છે. તો વૈજ્ઞાનિકો માટે આ બાબત એટલી રસપ્રદ હતી કે આ પ્રક્રિયા કેવી રીતે થતી હશે એમ, કે જ્યારે CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થાય છે, સ્થાપન થવું એટલે કે CO2 માંથી શર્કરા બને છે, તો એને કહે છે કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થવું, કે CO2 નો ઉપયોગ થઈ અને એમાંથી કંઈક નવું સંયોજન બને છે, તો એને સ્થાપનની પ્રક્રિયા કહે છે. તો વૈજ્ઞાનિકો માટે આ બાબત રસપ્રદ હતી કે જ્યારે કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થાય છે એટલે કે CO2 માંથી કોઈ નવું પેદાશ બને છે, તો એ પ્રથમ પેદાશ કઈ હશે એમ, કઈ નિર્માણ પામતી હશે એમ. તો એની અંદર મિત્રો એક વૈજ્ઞાનિક આવે છે, મેલ્વિન કેલ્વિન નામના વૈજ્ઞાનિક. મેલ્વિન કેલ્વિન એક આખું જ નામ છે, બે વૈજ્ઞાનિકો નથી, મેલ્વિન કેલ્વિન આખું નામ જ છે એક જ વૈજ્ઞાનિકનું. તો મેલ્વિન કેલ્વિન નામના વૈજ્ઞાનિકે રેડિયો એક્ટિવ C14નો ઉપયોગ કરી અને લીલ છે એની અંદર જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાની અંદર કેવી રીતે થાય છે એના વિશે પ્રયોગ કર્યો અને એને સંશોધન કર્યું કે જે પ્રારંભિક CO2 એટલે કે પહેલાં CO2 છે તેનું સ્થાપન થઈ અને 3 કાર્બનવાળું સંયોજન મળે છે. એની અંદર મળ્યું કાર્બનિક એસિડ અથવા તો PGA અને એને પૂરું નામ છે 3-ફોસ્ફોગ્લિસરિક એસિડ. તો હવે એને જૈવ સંશ્લેષણ પથનો આખો સંપૂર્ણ અભ્યાસ કર્યો, એટલા માટે એને કેલ્વિન ચક્ર કહે છે. અને આપણે ભણવાનું પણ છે કેલ્વિન ચક્ર, અને અગત્યનું પણ છે આપણા માટે, MCQ માટે પણ અગત્યનું છે અને આપણી થિયરી માટે પણ એ ચક્ર અગત્યનું છે, અને આપણને સમજવા માટે પણ કે વનસ્પતિની અંદર આવું કંઈક થાય છે. ઓકે, તો હવે ઘણા વૈજ્ઞાનિકોએ જાણવાનો પ્રયત્ન કર્યો. હવે આ મેલ્વિન કેલ્વિને આવું ગોત્યું કે 3 કાર્બનવાળું એક એસિડ મળે છે, તો બીજા વૈજ્ઞાનિકોને પણ એવું થયું કે શું બધી વનસ્પતિમાં આ જ છે કે કંઈક અલગ છે, બધા આપણા જેવા આળસુ હોય નહીં. વૈજ્ઞાનિક ક્યારે બને કે જ્યારે તેમનામાં ધગસ હોય કે કોઈ કે કંઈક શોધતું હોય તો તરત જ તે બીજું એવી શોધ કરે કે જેના કારણે કંઈક નવું મળે. પરંતુ આપણે તો જે બીજાએ કરી લીધું હોય એમાં કામ હલાવી લઈએ, ચોપડો હોય કે બુક હોય કે ગમે તે હોય, બુક લખવાની કીધી હોય, તૈયાર કરવાની કીધી હોય કે બુક લખવાની છે તો બાજુવાળાની બુક કોપી મારીને લખવાની. પરંતુ વૈજ્ઞાનિકો એવું કરે નહીં. વૈજ્ઞાનિકો શું કરે કે એને જે કર્યું છે કે તો એનાથી કંઈક નવી શોધવાની ટ્રાય કરે. તો મેલ્વિન કેલ્વિને એવું શોધ્યું કે 3 કાર્બનવાળી એક સંયોજન મળે છે કાર્બનનું જ્યારે સ્થાપન થાય છે ત્યારે. તો બીજા વૈજ્ઞાનિકોએ પણ જાણ્યું કે બધી વનસ્પતિમાં કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થાય છે, તો પહેલી નિપજ એટલે કે જે પ્રારંભિક સ્થાપન છે એ થઈ અને એમાંથી જો પ્રથમ નિર્માણ પામતો ઘટક શું 3 કાર્બનવાળો PGA જ છે. તો એને અલગ અલગ વનસ્પતિ ઉપર પ્રયોગ કર્યા અને એના પરથી એ શોધી કાઢ્યું કે અમુક સમૂહની વનસ્પતિ એવી છે કે જેમાં CO2નું સ્થાપન થઈ અને પ્રથમ જે નિપજ છે તે 4 કાર્બનવાળું સંયોજન મળે છે. તો એ 4 કાર્બનવાળું સંયોજન હતું ઓક્ઝેલો એસિટિક એસિડ, OAA. અને એને આધારે 2 પ્રકારની વનસ્પતિઓના નામ પડ્યા, C3 વનસ્પતિ અને C4 વનસ્પતિ. મિત્રો આ 2 વનસ્પતિ શું છે અને શા માટે નામ પડ્યા છે એ આપણે જોવાનું છે. તો C3 વનસ્પતિ અને C4 વનસ્પતિ તો આગળ આપણે જોશું. પહેલાં અહીંયા સુધીનું આપણે બુકમાં જોઈ લઈએ, ત્યારબાદ કેને C3 વનસ્પતિ કહે છે અને કેને C4 વનસ્પતિ કહે છે તે આપણે જોશું. તો આપણે જોયું કે પ્રકાશ પ્રક્રિયાની નિપજ એટીપી, NADPH અને O2 છે. હવે આપણને ખબર છે કે પ્રકાશ પ્રક્રિયા છે તેની નિપજ કઈ છે, કે પ્રકાશ પ્રક્રિયામાંથી આપણને શું મળે છે, એટીપી મળે છે, NADPH મળે છે અને O2 મળે છે. કેવી રીતે મળે છે એની આખી મહાભારત આપણે કરી લીધી છે. તેમાંથી O2 હરિતકણની બહાર પ્રસરણ પામે છે. હવે ઓક્સિજન ક્યાં વહી જાય છે, હરિતકણની બહાર નીકળી જાય છે. હરિતકણની બહાર નીકળીને ક્યાં જશે આપણને ખબર છે કે તે છે વાયુરંધ્ર છે, તે વાયુરંધ્ર મારફતે વાતાવરણમાં બહાર પ્રવેશે છે.
તો O2 તો વાતાવરણમાં આવી ગયો. હવે એટીપી અને NADPHનો ઉપયોગ આહાર અથવા તો ચોક્કસ રીતે શર્કરાનું સંશ્લેષણ કરતી પ્રક્રિયામાં થાય છે. એટીપી અને NADPHનો ઉપયોગ ક્યાં થાય છે? શર્કરાનું સંશ્લેષણ કરતી પ્રક્રિયા, અથવા તો અહીંયા શબ્દ વાપરો છે આહાર. આહાર એટલે વનસ્પતિ માટે તો શર્કરા એનો ખોરાક જ છે. તો આ એટીપી અને NADPH છે તેનો ઉપયોગ થાય છે શર્કરાના સંશ્લેષણમાં, અથવા તો વનસ્પતિને એના ખોરાક બનાવવામાં તેનો ઉપયોગ થાય છે. અને આ પ્રકાશ સંશ્લેષણનો જૈવ સંશ્લેષણ તબક્કો છે. પ્રકાશ સંશ્લેષણનો કયો તબક્કો છે? જૈવ સંશ્લેષણ તબક્કો. શા માટે? તો કારણ કે ત્યાં કંઈક અણુનું સંશ્લેષણ થાય છે. આ પ્રક્રિયા સીધી રીતે પ્રકાશ પર નિર્ભર હોતી નથી. આ પ્રક્રિયા છે તે ડાયરેક્ટલી પ્રકાશ ઉપર આધારિત નથી, પણ તે CO2 અને H2O ઉપરાંત પ્રકાશ પ્રક્રિયાની ઉત્પાદનો એટલે કે નિપજ ઉપર આધારિત હોય છે. તો મિત્રો, પ્રકાશ સંશ્લેષણ થવું છે, વનસ્પતિને એનો ખોરાક બનાવવો છે, તો એને કેટલી વસ્તુની જરૂર પડશે? એક તો સૂર્યપ્રકાશની જરૂર પડશે એટલે પ્રકાશની. ત્યારબાદ બીજા કેની જરૂર પડશે? પાણીની. અને ત્રીજી કાર્બન ડાયોક્સાઇડ. આ 3 વસ્તુની વનસ્પતિને જરૂર પડે છે. તો અહીંયા કીધું છે કે તેને CO2 અને H2O પ્રકાશ સંશ્લેષણની અંદર તેને કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર હોય છે. એ સિવાય એને પ્રકાશ પ્રક્રિયાની જે ઉત્પાદન નિપજો છે એની ઉપર પણ એ પ્રક્રિયા છે તે આધારિત છે, એટલે કે એને જરૂર હોય છે. તો પ્રકાશ પ્રક્રિયાની નિપજ એટલે કોણ? એટીપી અને NADPH. એટલે કે એટીપી અને NADPH પર તે આધારિત હોય છે. હવે તમને કદાચ એ આશ્ચર્ય થશે કે આવું પરીક્ષણ કેવી રીતે કરી શકાય? તો હવે આપણને તો આમ નવાઈ જ લાગે ને, કે અત્યારે તો મિત્રો આપણે જ્યાં ભણીએ છીએ તે આપણને એમ થાય કે આ તો બધું સાવ સહેલું છે ને આ તો શોધવું એમાં તો શું ને. પણ આ બધી જે ભણીએ છીએ, આ જે આટલી ચોપડીઓ છપાણી છે તે એમનામ નથી છપાણી. એના માટે ઘણા બધા સંશોધનો થયા છે, ઘણા બધા વૈજ્ઞાનિકોએ કેટલા પ્રયોગો કર્યા છે. તેને જમવાનું બધું એક બાજુ મૂકી અને સતત એ એક સંશોધનની પાછળ તે લાગી પડ્યા હોય, ત્યારે પ્રૂફ થાય છે, ત્યારે સાબિત થાય છે કે આવું થાય છે એમ. અને એક પ્રયોગમાંથી સાબિતી નથી મળતી. જો એકવાર એને રિઝલ્ટ મળે છે તો એના એ એક્સપેરિમેન્ટ, એના એ પ્રયોગ તે કેટલી વાર રિપીટ કરે છે. અને જો દર વખતે તેને એના એ જ પરિણામ મળશે, એક જ પરિણામ મળશે, ત્યારે જ તે સાબિત કરી શકશે 100% કે આવું જ થાય છે એમ. નહીં તો બાકી એકવાર પ્રયોગ કરી અને એવું ના કહી શકીએ કે આમ થાય છે એમ. તો એના માટે એને ઘણી બધી મહેનત કરવી પડે છે. તો હવે આપણને અત્યારે એવું લાગે કે અંધકાર પ્રક્રિયા અને પ્રકાશ પ્રક્રિયામાં આમ થાય છે, આમ થાય છે. પરંતુ વિચારો કે વૈજ્ઞાનિકોએ જ્યારે શોધ્યું હશે ત્યારે એના માટે બહુ ડિફિકલ્ટ હશે. તો હવે આપણને એ પ્રશ્ન થાય કે નવાઈ પણ લાગે કે આ કેવી રીતે આપણે કરી શકીએ કે અંધકાર પ્રક્રિયા છે તે પ્રકાશ પ્રક્રિયાની નિપજ ઉપર આધારિત છે એમ આપણે કેમ સાબિત કરી શકીએ? તો એ કેવું છે? ખૂબ જ સરળ છે. પ્રકાશની પ્રાપ્યતા અટકાવતા જૈવ સંશ્લેષણ પ્રક્રિયા થોડોક સમય સુધી ચાલુ રહે છે, પરંતુ ત્યારબાદ તે બંધ થઈ જાય છે. જો વનસ્પતિ છે એને આપણે પ્રકાશની પ્રાપ્યતા એટલે કે જે પ્રકાશ એને મળે છે એ પ્રકાશ મળતો એને બંધ કરી દઈએ અને પ્રકાશ એમાં મળતો એને અટકાવી દઈએ, તો જૈવ સંશ્લેષણ પ્રક્રિયા છે તે થોડોક સમય સુધી જ ચાલુ રહે છે. ક્યાં સુધી ચાલુ રહે છે? કે જ્યાં સુધી પ્રકાશ પ્રક્રિયા દ્વારા જે એટીપી અને NADPH બની ગયા છે એનો ઉપયોગ કરી શકશે ત્યાં સુધી તે ચાલુ રહેશે. ત્યારબાદ તે શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. જો ફરીથી પ્રકાશ આપવામાં આવે તો તે પુનઃ શરૂ થાય છે, એટલે કે પાછી ચાલુ થાય છે. તો આના આધારે આપણે કહી શકીએ કે પ્રકાશ પ્રક્રિયા ઉપર જ જૈવ સંશ્લેષણ પ્રક્રિયા આધારિત છે. જૈવ સંશ્લેષણ પ્રક્રિયા માટે પ્રકાશ પ્રક્રિયાની નિપજો જરૂરી છે. કેવી રીતે? તો અહીંયા જોયું કે જો પ્રકાશની પ્રાપ્યતા આપણે અટકાવી દઈએ તો એની અંદર જૈવ સંશ્લેષણ તબક્કો થોડાક સમય સુધી જ ચાલુ રહેશે, ત્યારબાદ તે બંધ થઈ જાય છે. ફરી પાછો આપણે એને પ્રકાશ આપીએ તો એ જૈવ સંશ્લેષણ તબક્કો પાછો ફરીથી ચાલુ થાય છે. આમ જૈવ સંશ્લેષણને અંધકાર પ્રક્રિયા ડાર્ક રિએક્શન કહેવું શું ખોટું છે? તમારા મિત્રો વચ્ચે તેની ચર્ચા કરો. તો તમે બધા અંદરો અંદર ચર્ચા કરજો
કે આ જૈવ સંશ્લેષણ છે એને અંધકાર પ્રક્રિયા ડાર્ક રિએક્શન કહેવામાં શું ખોટું છે એમ આપણે એને કહી જ શકીએ. ઓકે, તો એના વિશે તમારે ડિસ્કશન કરવાનું છે. એવું કંઈક અહીંયા એક સ્ટેટમેન્ટ મૂક્યું છે. હવે આગળ જોઈએ. આવો હવે જોઈએ કે જૈવ સંશ્લેષણ તબક્કામાં એટીપી અને એનએડીપીએચનો ઉપયોગ કેવી રીતે થાય છે. હવે આપણે શું જોવાનું છે કે જૈવ સંશ્લેષણ તબક્કાની અંદર એટલે કે અંધકાર પ્રક્રિયામાં ઇંગ્લિશમાં ડાર્ક રિએક્શનની અંદર એટીપી અને એનએડીપીએચ કે જે પ્રકાશ પ્રક્રિયાની નિપજ છે તેનો ઉપયોગ કેવી રીતે થાય છે. આપણે હવે એ તો કહી દીધું બરોબર કે એટીપી અને એનએડીપીએચ બને છે અને આ એટીપી અને એનએડીપીએચનો ઉપયોગ અંધકાર પ્રક્રિયામાં થાય છે. જો એટીપી અને એનએડીપીએચ ન બને તો જૈવ સંશ્લેષણ તબક્કો અંધકાર પ્રક્રિયા બંધ થઈ જાય છે. પરંતુ આ ઉપયોગ કેવી રીતે થાય છે એ તો ખબર હોવી જોઈએ ને. તો એના વિશે પણ વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યા છે. તો આપણે પહેલાં જોયું છે કે H2O સાથે CO2 સંકળાઈને CH2ON અથવા તો શર્કરા ઉત્પન્ન કરે છે. તો આપણે જોયેલું જ છે, અહીંયા અગાઉ પણ આવી ગયું છે ઇક્વેશન કે જે અલગ અલગ વૈજ્ઞાનિકોએ પ્રયોગ કર્યા હતા. એની અંદર આપણે જોઈએ કે જો અહીંયા છે કે કાર્બન ડાયોક્સાઇડ છે તેની સાથે પાણી છે તે સંયોજન પ્રકાશની હાજરીમાં CH2O+O2 બનાવે છે. CH2O એટલે કે કાર્બોદિત એટલે કે ગ્લુકોઝ જેવી 6 કાર્બન ધરાવતી શર્કરા અને ઓક્સિજન ક્યાં વયો જાય છે? હવામાં. તો આમ આપણે આ જોઈ લીધું છે કે H2O સાથે CO2 સંકળાય અને કેનું નિર્માણ કરે છે? CH2ON એટલે કે શર્કરાનું નિર્માણ કરે છે. તો હવે આ જે CO2 છે એ CO2 છે એ કેવી રીતે સ્થાપિત થઈ અને એમાંથી પ્રથમ જે સંયોજન ક્યુ બનાવે છે એના વિશે વૈજ્ઞાનિકોએ પ્રયોગ કર્યા. તો આગળ જોઈએ તો વૈજ્ઞાનિકોએ ઉત્સુકતાથી તેઓએ શોધ્યું કે આ પ્રક્રિયા કેવી રીતે પૂર્ણ થાય છે અથવા તો એ જાણવું જોઈએ કે CO2નો પ્રક્રિયામાં પ્રવેશ થવાને લીધે અથવા તેનું સ્થાપન થવાને લીધે પહેલી નિપજ કઈ બને છે. તો હવે મિત્રો કે આપણે જોઈએ તો આપણે અહીંયા જોઈ લીધું કે H2O સાથે CO2 સંયોજાય અને કાર્બોદિત અથવા તો શર્કરા ઉત્પન્ન કરે છે. પરંતુ વૈજ્ઞાનિકોએ શોધ્યું કે આ પ્રક્રિયા કેવી રીતે પૂર્ણ થાય છે એટલે કે કેવી રીતે પૂરી થાય છે. અને CO2 છે એ પ્રક્રિયામાં પ્રવેશે છે. તો એ CO2 પ્રવેશવાને લીધે એનું સ્થાપન થાય છે એટલે કે એમાંથી શર્કરા બને છે. તો પહેલી નિપજ કઈ બનતી હશે? અહીંયા ડાયરેક્ટલી પહેલી નિપજ ગ્લુકોઝ બની જતી નથી. ડાયરેક્ટ CO2 અને H2O સંયોજાય અને એમાંથી ગ્લુકોઝ બનતો નથી. એમાં મધ્યસ્થી નિપજ આવશે અને ત્યારબાદ ગ્લુકોઝ બનશે, જે આગળ આપણે જોવાના જ છીએ. તો દ્વિતીય વિશ્વયુદ્ધના થોડાક સમય પછી લાભદાયી ઉપયોગ માટે રેડિયો આઇસોટોપ્સનો ઉપયોગ કરી પ્રયત્ન કરાયો હતો. તો હવે મિત્રો કે આપણે જોઈએ તો દ્વિતીય વિશ્વયુદ્ધ થયું હતું ત્યારે જે હિરોશીમા અને જે નાગાસાકી જે શહેર છે તેના ઉપર આપણે અણુબોમ્બ થયા હતા. તો હવે જ્યારે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જે આખું સમગ્ર વિશ્વ છે એની અંદર હિરોશીમા અને નાગાસાકીની જે વિસ્ફોટની ઘટના છે તો એ દરમિયાન જે રેડિયોએક્ટિવ વિકિરણ છે તેનો એક દુષ્પ્રભાવ જોઈ અને જે વૈજ્ઞાનિક હતા મેલ્વિન કેલ્વિન તેને ઘણું બધું દુઃખ થયું હતું. પરંતુ એ મેલ્વિન અને એના સાથીદારોએ એ જે જાપાન ઉપર જે હિરોશીમા અને નાગાસાકી શહેર ઉપર જે વિસ્ફોટ થયો હતો એના રેડિયોએક્ટિવનો લાભદાયક ઉપયોગ કર્યો. કેવો ઉપયોગ કર્યો? લાભદાયક ઉપયોગ કર્યો. અને એને એક જે નામ છે બાસમની નામ છે વૈજ્ઞાનિક નામ, એની સાથે મળીને એક રેડિયોએક્ટિવ C14નો ઉપયોગ કરી અને એને શું કર્યું કે જે કાર્બન ડાયોક્સાઇડ છે, પાણી છે અને ખનિજ તત્વ જેવા જે કાચા પદાર્થો છે એની મદદથી લીલી વનસ્પતિ શર્કરા બનાવે છે એ પ્રક્રિયાનો અભ્યાસ કર્યો. તો મિત્રો મેલ્વિન અને કેલ્વિન નામના વૈજ્ઞાનિકે મેલ્વિન કેલ્વિન વૈજ્ઞાનિકે C14 રેડિયો આઇસોટોપનો ઉપયોગ કરી વનસ્પતિની અંદર કાર્બન ડાયોક્સાઇડ, પાણી, એની સાથે ખનિજ તત્વ પણ જરૂરી છે કારણ કે પાણીનું પ્રકાશ વિભાજન ખનિજ તત્વ વગર નહીં થઈ શકે.
Ca+, Cl- અને Mn+2 જરૂરી છે અને આવા કાચા પદાર્થોની મદદથી એને લીલી વનસ્પતિની અંદર કેવી રીતે શર્કરા બને છે એ શર્કરા બનાવવાની પ્રક્રિયાનો અભ્યાસ કર્યો અને ત્યારબાદ મેલ્વિને સાબિત પણ કર્યું કે વનસ્પતિ છે તે સૂર્યની અથવા તો જે કોઈ પણ પ્રકાશ ઉર્જા છે તેને રાસાયણિક ઉર્જામાં પરિવર્તિત કરે છે અને આ રાસાયણિક ઉર્જામાં પરિવર્તિત થવા માટે રંજક દ્રવ્યના અણુઓનું એક સંગઠિત સમૂહ છે અને આ જે સંગઠિત સમૂહ છે તે એક ઇલેક્ટ્રોનનું સ્થળાંતરણ કરે છે અને પ્રકાશ સંશ્લેષણની અંદર આ છે આખા પરિપથનું એને એક પરિપથ આપ્યો છે અને એટલા માટે એને કેલ્વિન સાયકલ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ માટે તેને 1961ની અંદર નોબેલ પુરસ્કાર પણ મળેલો છે. તો હવે આપણે જોઈએ અને અત્યારના સમયની અંદર આપણે જોઈએ તો જે આ પ્રકાશ સંશ્લેષણનો સિદ્ધાંત છે તે આજે પણ આપણને જે પુનઃપ્રાપ્ય ઉર્જાના સ્ત્રોત છે, પદાર્થો છે, સૌર ઉર્જા છે તેના અભ્યાસ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તો હવે અહીંયા દ્વિતીય વિશ્વયુદ્ધના થોડાક સમય પછી લાભદાયી ઉપયોગી માટે રેડિયો આઇસોટોપનો ઉપયોગ કરી અને પ્રયત્ન કરાયો હતો જેમાં મેલ્વિન કેલ્વિનનું કાર્ય છે તે વખાણમાં લાયક હતું. બીજા વિશ્વયુદ્ધ પછી તેને શું કર્યું તો તેઓએ રેડિયો એક્ટિવ C14નો ઉપયોગ કરી લીલમાં પ્રકાશ સંશ્લેષણનો અભ્યાસ કર્યો અને સંશોધન કર્યું કે CO2ના સ્થાપનથી નિપજ તરીકે એક 3 કાર્બન પરમાણુયુક્ત કાર્બનિક એસિડ ઉત્પન્ન થાય છે. તો આ મેલ્વિન કેલ્વિન વૈજ્ઞાનિકે શું કર્યું મિત્રો તો એને રેડિયો એક્ટિવ C14નો ઉપયોગ કર્યો અને લીલની અંદર જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કેવી રીતે થાય છે તેનો એને અભ્યાસ કર્યો અને એને સાબિત કર્યું, એને સંશોધન કર્યું કે CO2નું સ્થાપન થાય છે એટલે કે જે કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થાય છે એના નિપજ તરીકે પહેલો જે નિપજ મળે છે તે 3 કાર્બન પરમાણુવાળી છે અને તે પણ કેવી છે કાર્બનિક એસિડ ઉત્પન્ન થાય છે. તેની સાથે જ તેમણે સંપૂર્ણ જૈવ સંશ્લેષણ પરિપથના સંશોધનમાં પણ યોગદાન આપ્યું. તો આ તેને સાબિત કર્યું, એને જોયું ત્યારબાદ એને શું કર્યું કે જે આખો જૈવ સંશ્લેષણ પરિપથ છે એનું પણ તેને સંશોધન કર્યું કે ત્યારબાદ આ જે 3 કાર્બન પરમાણુવાળી કાર્બનિક એસિડમાંથી આગળ બીજું શું બને છે તે. તો મિત્રો અહીંયા યાદ રાખજો કે મેલ્વિન કેલ્વિન વૈજ્ઞાનિકે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી રેડિયો એક્ટિવ C14નો ઉપયોગ કર્યો, લીલની અંદર પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાની અંદર અભ્યાસ કર્યો અને એને સંશોધન કર્યું, એને સાબિત કર્યું કે CO2ના સ્થાપન થઈ અને પ્રથમ નિપજ તરીકે 3 કાર્બન પરમાણુવાળું કાર્બનિક એસિડ ઉત્પન્ન થાય છે અને ત્યારબાદ એને આખો સમગ્ર જે જૈવ સંશ્લેષણ પરિપથ છે તેનું પણ એને શું કર્યું અભ્યાસ કર્યો અને જાણવાની એને પ્રયત્ન કર્યો. આમ તેને કેલ્વિન ચક્ર કહેવામાં આવ્યું. કેલ્વિન નામના વૈજ્ઞાનિકે આખો પરિપથ સાબિત કર્યો, એને સંશોધન કર્યું કે આવું કંઈક થાય છે, પહેલાં આવું બને છે પછી એમાંથી આમ થાય છે તો એટલા માટે એને કેલ્વિન ચક્ર કહેવામાં આવે છે અને જે આગળ આપણે જોવાનું જ છે. સૌ પ્રથમ નિપજ 3 ફોસ્ફોગ્લિસરિક એસિડ તરીકે ઓળખવામાં આવી અથવા તો ટૂંકમાં તેને PGA 3 કાર્બનવાળી કહે છે. કેટલા કાર્બન પરમાણુ ધરાવે છે આગળ જવાબ આપી દીધો છે અને એ પાછળ પ્રશ્ન પૂછ્યો. આગળ પહેલાં કહી દીધું છે કે 3 કાર્બનવાળો એક કાર્બનિક એસિડ મળ્યો એને પછી 3 ફોસ્ફોગ્લિસરિક એસિડ કહે છે, ટૂંકમાં PGA કાઉન્સમાં લખી દીધું 3 કાર્બન. તો આપણને ખબર હોવી જ જોઈએ કે કાર્બનની અંદર આ જે ફોસ્ફોગ્લિસરિક એસિડમાં કેટલા કાર્બન હશે 3 કાર્બન હશે. સાવ સિમ્પલ ક્વેશ્ચન, આગળ જવાબ પાછળ પ્રશ્ન આવડી જવો જોઈએ. તો આમ મિત્રો કે પ્રથમ જ્યારે CO2 છે તેનું સ્થાપન થઈ અને પહેલી નિપજ બને છે 3 ફોસ્ફોગ્લિસરિક એસિડ અને ટૂંકમાં PGA અને તેને ફોસ્ફોગ્લિસરેટ પણ કહે છે, 3 ફોસ્ફોગ્લિસરેટ પણ કહે છે. તો હવે વૈજ્ઞાનિકોએ જાણવાનો પણ પ્રયત્ન કર્યો કે શું બધી જ વનસ્પતિમાં CO2નું સ્થાપન કર્યા પછી પહેલી નિપજ PGA જ બનાવે છે કે પછી અન્ય વનસ્પતિમાં કોઈ બીજી નિપજનું નિર્માણ થતું હશે. હવે જે વૈજ્ઞાનિકો છે તેને પછી જાણ્યું
કે કેલ્વિન નામના વૈજ્ઞાનિકે તો કીધું કે પહેલી નિપજ 3 કાર્બનવાળો બને છે, બરોબર. હવે એને બીજા વૈજ્ઞાનિકોએ એવું જાણ્યું કે શું બધી વનસ્પતિની અંદર આવું થાય છે કે કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થાય ને પહેલી નિપજ ફોસ્ફોગ્લિસરેટ અથવા તો ફોસ્ફોગ્લિસરિક એસિડ જ બને છે, એટલે કે પીજીએચ બને છે, કે બીજી વનસ્પતિની અંદર આ કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થવાથી બીજી કોઈ નિપજ બનતી હશે. તો અન્ય વનસ્પતિ સમૂહોમાં વ્યાપક સંશોધન કરવામાં આવ્યું, જેમાં CO2નું સ્થાપન થયા પછી પહેલી સ્થાયી નિપજ પુનઃ એક કાર્બનિક એસિડ જ હતો, જેમાં કાર્બનના 4 પરમાણુ હતા. તો આમ મિત્રો બીજા વૈજ્ઞાનિકોએ પ્રયોગ કર્યો, બીજી વનસ્પતિની અંદર પ્રયોગ થયા અને એના કારણે જોવા મળ્યું કે બીજી વનસ્પતિની અંદર વ્યાપક સંશોધન એટલે કે ઘણા બધા સંશોધન થયા, બહુ મોટા પાયે સંશોધન થયા અને ત્યારબાદ એવું જાણવા મળ્યું કે CO2 છે તેનું સ્થાપન થઈ અને એનું સ્થાપન થયા પછી પહેલી નિપજ તરીકે પુનઃ એક કાર્બનિક એસિડ જ હતો. પુનઃ એટલે ફરીથી કાર્બનિક એસિડ, એટલે કે આગળ જેવી રીતે કેલ્વિને કીધું કે કાર્બનિક એસિડ સ્થાપન થાય છે, CO2નું સ્થાપન થઈને પહેલી નિપજ કાર્બનિક એસિડ મળે છે, એવું જ અહીંયા એને કાર્બનિક એસિડ જ મળ્યો, એટલે કીધું છે કે પુનઃ એક કાર્બનિક એસિડ જ હતો, એટલે કે ફરીવાર એને કાર્બનિક એસિડ જ મળ્યો, પરંતુ એમાં કાર્બન છે તેના પરમાણુ કેટલા હતા? 4 પરમાણુ હતા અને એસિડ કયો હતો? ઓક્ઝેલો એસિટિક એસિડ હતું, અથવા તો એને ટૂંકમાં કહે છે OAA તરીકે ઓળખવામાં આવ્યો. તો આમ મિત્રો કે અમુક વનસ્પતિ એવી છે કે એની અંદર પ્રથમ કાર્બન છે એનું સ્થાપન થઈ અને એમાંથી જે પ્રથમ નિપજ છે તે 3 કાર્બન ધરાવતો ફોસ્ફોગ્લિસરિક એસિડ ઉત્પન્ન થાય છે, PGA, કે એની અંદર કાર્બનના 3 પરમાણુ હતા. બીજી અમુક વનસ્પતિઓ એવી છે કે જેની અંદર કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થઈ અને પહેલી નિપજ છે તે કાર્બનિક એસિડ તો હતી જ, પરંતુ એમાં કાર્બનિક એસિડની અંદર કાર્બનના 4 પરમાણુ એટલે કે ઓક્ઝેલો એસિટિક એસિડ હતી. તો એટલા માટે મિત્રો એના પછી કોઈ પણ પ્રકાશ સંશ્લેષણ કરતી વનસ્પતિ છે એને 2 રીતે શું કરવામાં આવે છે? વહેંચવામાં આવે છે, C3 વનસ્પતિઓ અને C4 વનસ્પતિ, અને એના આધારે C3 પરિપથ અને C4 પરિપથ. તો C3 પથ કોને કહે છે? તો એવી વનસ્પતિ કે જેમાં સૌ પ્રથમ CO2નું સ્થાપન થઈ અને ઉત્પન્ન થતી જે પ્રારંભિક પેદાશ છે, એટલે કે જે પ્રારંભિક પ્રથમ નિપજ છે તે C3 એસિડ હોય, PGA હોય, જેને C3 પથ કહે છે. બીજી એવી વનસ્પતિ C4 કે જેમાં CO2ના સ્થાપન થઈ અને ઉત્પન્ન થતી પ્રથમ નિપજ છે, પ્રથમ પેદાશ છે તે C4 એસિડ હોય, એટલે કે ઓક્ઝેલો એસિટિક એસિડ હોય, તો એને C4 પથ કહે છે. અને જે વનસ્પતિની અંદર C3 પથ જોવા મળે છે એવી વનસ્પતિઓને C3 વનસ્પતિ કહે છે, અને જે વનસ્પતિની અંદર C4 પથ જોવા મળે છે એવી વનસ્પતિઓને C4 વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો આગળ 11મા પ્રકરણની અંદર પણ આવે છે C3 વનસ્પતિ અને C4 વનસ્પતિ, અહીંયા ખાલી નામ જ આપેલું છે, પરંતુ અહીંયા એ નહીં આપેલું હોય કે C3 એટલે શું અને C4 એટલે શું. હવે આપણને ખબર હોવી જોઈએ કે C3 વનસ્પતિ એટલે કે એવી વનસ્પતિ કે જ્યારે તે પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરશે ત્યારે કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થઈ અને એની પહેલી નિપજ 3 કાર્બન પરમાણુવાળો ફોસ્ફોગ્લિસરિક એસિડ બનાવતી હશે. અને C4 વનસ્પતિ એટલે કે એવી વનસ્પતિ કે જેની અંદર કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થઈ અને પ્રથમ નિપજ 4 કાર્બનવાળો ઓક્ઝેલો એસિટિક એસિડ બનાવતી હશે. તો ત્યાર પછી પ્રકાશ સંશ્લેષણ દરમિયાન CO2ના સવાંગીકરણ કે પરિપથના મુખ્ય 2 પ્રકાર થાય છે એમ કહી શકીએ. તો ખાલી આ 2 જ જોવા મળે છે, કોઈ ત્રીજો જોવા મળતો નથી. એટલે વળી પાછું તમને એમ થાય કે બીજી કોઈ વનસ્પતિની અંદર કંઈક આનાથી જુદું હશે, પરંતુ ના, મોટા ભાગે બધી જ વનસ્પતિઓની અંદર આ 2 જ પરિપથ જોવા મળે છે. એટલે 2 કેની અંદર એક સાથે જોવા મળે છે કે એમાં એક જોવા મળે છે તે આગળ આપણે જોઈશું, અત્યારે ડીપમાં જાશું નહીં. જ્યારે કેલ્વિન ચક્ર ભણશું ત્યારે આપણે ડીપની અંદર જાશું. ઓકે, તો જે વનસ્પતિઓમાં CO2નું સ્થાપન થયા પછી, એટલે કે CO2નું સ્થાપન થયા પછી પહેલી એટલે કે પ્રારંભિક નિપજ, પ્રાથમિક નિપજ
C3 એસિડ એટલે કે PGA હતી, ફોસ્ફોગ્લિસરિક એસિડ અથવા તો ફોસ્ફોગ્લિસરેટ હતી, તેને C3 પરિપથ કહે છે અને એવી વનસ્પતિઓને C3 વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. અને જેની પ્રથમ નિપજ એટલે કે પહેલી નિપજ, પ્રારંભિક નિપજ C4 એસિડ હતી, ઓક્ઝેલો એસિટિક એસિડ હતી, તેને C4 પરિપથ કહે છે. તો જેમાં જે રીતે એની પહેલી નિપજ બની છે એના આધારે એનું શું કરવામાં આવ્યું છે, પરિપથનું નામ આપવામાં આવ્યું છે C3 અને C4. આ બંને સમૂહોની વનસ્પતિઓમાં અન્ય આનુષંગિક લાક્ષણિકતાઓ પણ હોય છે, જેની ચર્ચા આપણે પછી કરીશું. એટલે કે આ C3 અને C4 એટલે કે જે વનસ્પતિમાં C3 પરિપથ જોવા મળે છે તે, અને જેની અંદર C4 પરિપથ જોવા મળે છે એની અંદર એની કોઈક ચોક્કસ લાક્ષણિકતા પણ હોય છે કે શા માટે એકમાં અમુકમાં C3 છે અને અમુકમાં C4 છે, એની એવી લાક્ષણિકતા પણ છે. તે આગળ આપણે અભ્યાસ કરવાનો છે આ જ ચેપ્ટરની અંદર અને આગળ જ, એટલે કે કેલ્વિન ચક્રની અંદર, અને ત્યારબાદ જે C4 પરિપથ છે, હેચસ્લેક પરિપથ, એની અંદર આપણે અભ્યાસ કરવાનો છે. ઓકે, હવે આગળ જોઈએ કે CO2 નો પ્રાથમિક ગ્રાહક, ધ પ્રાઇમરી એક્સેપ્ટર ઓફ CO2. હવે અહીંયા મિત્રો પૂરું થાય છે કે એટીપી અને NADPH નો ઉપયોગ કેવી રીતે થાય છે તે અહીંયા ખાલી ઇન શોર્ટમાં આપ્યું છે કે કેવી રીતે આપણે કહી શકીએ કે પ્રકાશ પ્રક્રિયા ઉપર અંધકાર પ્રક્રિયા છે તેનો આધાર રહેલો છે, એટલે કે જે પ્રકાશ પ્રક્રિયાની નિપજ ઉપર એના આધારે જ અંધકાર પ્રક્રિયા થાય છે, એમ કેવી રીતે આપણે કહી શકીએ. એટીપી અને NADPH નો ઉપયોગ થાય છે અને એમાંથી કાર્બનિક સંયોજન બને છે. વૈજ્ઞાનિકે જે પ્રયોગ કર્યો, પ્રથમ નિપજ કઈ બની, એ થોડું ઘણું અહીંયા આપેલું છે. હવે હજી તો આખી આપણે ગ્લુકોઝ બનાવવાની છે, એના માટે તો આખો પથ આવશે, અને એટીપી ક્યાં વપરાય છે અને NADPH ક્યાં વપરાય છે ને એ પણ આવશે, ને કેટલા એટીપી વપરાય છે એક ચક્રમાં એ પણ આપણે ગણતરી કરવાની છે. સાવ સહેલું છે, મજા આવે એવું છે. તો હવે આપણે જોઈએ તો આ CO2 નો પ્રાથમિક ગ્રાહક કોણ છે, તો આપણે પ્રશ્ન તો થાય ને કે CO2 નું સ્થાપન થઈ અને 3 કાર્બન પરમાણુ વાળું ફોસ્ફોગ્લિસરિક એસિડ બને છે, તો એને ગ્રહણ કરતો ગ્રાહક કોણ હશે, પ્રાથમિક ગ્રાહક? CO2 તો વાતાવરણમાંથી આવે છે, તો વનસ્પતિની અંદર એવું કંઈક હશે ને કે જેની સાથે CO2 જોડાય છે, CO2 જોડાય અને એમાંથી ફોસ્ફોગ્લિસરિક એસિડ બનાવે છે. તો આ પહેલું જે ગ્રાહક છે કે CO2 ને ગ્રહણ કરતો પ્રાથમિક ગ્રાહક કોણ હશે, તો એના માટે પણ મિત્રો ઘણા બધા પ્રયોગો થયા. તો આપણે જોઈએ કે પ્રાથમિક ગ્રાહક કોણ છે. એ પહેલાં તમે જ વિચારો જોઈ કે 3 કાર્બનવાળું સંયોજન બને છે, આપણી પાસે કાર્બન એ CO2 છે તો કાર્બન 1 છે, તો 3 કાર્બનવાળું બને છે, તો આપણને શું વિચાર આવે કે કોઈક 2 કાર્બનવાળું સંયોજન હશે, કે 2 કાર્બનવાળું સંયોજન હશે તે કાર્બન ડાયોક્સાઇડ સાથે સંયોજાય અને 3 કાર્બનવાળો ફોસ્ફોગ્લિસરિક એસિડ બનાવતું હશે. આપણા મનમાં આવું જ થાય. તમે બિલકુલ ખોટા છો. આપણે જોઈએ વૈજ્ઞાનિકોને પણ આવું જ હતું કે 3 કાર્બન બને છે તો કોઈ 2 કાર્બનવાળું સંયોજન હશે કે એની સાથે CO2 જોડાય અને 3 કાર્બન બનાવતા હશે, પરંતુ એવું હતું નહીં, એનાથી કંઈક ઊંધું જ હતું. શું ઊંધું હતું તે આપણે બુકની અંદર જોઈએ કે પ્રથમ ગ્રાહક કોણ હતો તે. તો આવો હવે આપણે આપણી જાતને જ એક પ્રશ્ન પૂછીએ જેવી રીતે વૈજ્ઞાનિકો દ્વારા પૂછાયેલો હતો. હવે આપણે બધા સાયન્ટિસ્ટ જ છે, ઓકે. તો હવે આપણે આપણી જાતને જ પ્રશ્ન પૂછવાનો છે કે જેવો પ્રશ્ન વૈજ્ઞાનિકોએ પૂછ્યો હતો, શું હતો કે અંધકાર પ્રક્રિયાને સમજવા માટે સંઘર્ષ કરી રહ્યા હતા. વૈજ્ઞાનિકો પણ આવી અંધકાર પ્રક્રિયાને સમજવા માટે સંઘર્ષ કરતા હતા, કે તે બહુ મહેનત કરતા હતા, ત્યારે એને બધું મળ્યું કે આવું બને છે, આવું બને છે, એમનામ એને મળ્યું નહીં. તો તે અણુમાં CO2 નું ગ્રહણ એટલે કે સ્થાપન કર્યા પછી કેટલા કાર્બન પરમાણુઓ ધરાવે છે. તો આપણે આગળ જોઈએ કે PGA ના સ્વરૂપમાં 3 કાર્બન પરમાણુ ધરાવતો હશે. તો હવે આપણે એ તો જોયું કે કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થઈ જાય છે, સ્થાપન થઈ અને પ્રથમ નિપજ બની જાય છે, તો એ પ્રથમ નિપજની અંદર કાર્બનના પરમાણુ કેટલા હશે, તો જો એની અંદર ફોસ્ફોગ્લિસરિક એસિડ હશે તો કેટલા કાર્બન હશે, 3 કાર્બન પરમાણુ ધરાવતો હશે. ઓકે ને, સમજાય છે ને કે CO2 નું સ્થાપન થઈ જશે અને જે પહેલી નિપજ બને છે, તો
તો પહેલી નિપજમાં કાર્બનના પરમાણુ કેટલા હશે? તો પીજીએના સ્વરૂપની અંદર આપણે વિચારીએ ફોસ્ફોગ્લિસરિક એસિડના સ્વરૂપમાં, તો એમાં કાર્બનના કેટલા પરમાણુ હશે? 3 પરમાણુ હશે. હવે ત્યારબાદ આગળ જોઈએ કે ખૂબ જ અનપેક્ષિત રીતનો અભ્યાસ દર્શાવે છે કે CO2 નું ગ્રહણ કરનાર અણુ એક 5 કાર્બનયુક્ત કીટોઝ શર્કરા હતી. હવે અહીંયા અનપેક્ષિત રીત એટલા માટે અનપેક્ષિત કીધું છે કે કોઈ વૈજ્ઞાનિકોએ પણ આવી અપેક્ષા નહોતી રાખી કે કાર્બન ડાયોક્સાઇડની સાથે કોઈ 5 કાર્બનવાળું જે સંયોજન જોડાય અને 3 કાર્બનવાળું કાર્બનિક એસિડ બનાવે છે. એટલા માટે એને કીધું છે કે અનપેક્ષિત રીત. કેવી રીત? અનપેક્ષિત એટલે કે અપેક્ષા વગરની. વૈજ્ઞાનિકોએ એવી આશા નહોતી રાખી કે 5 કાર્બનવાળો કોઈ સંયોજન હશે જે કાર્બન ડાયોક્સાઇડ સાથે જોડાશે અને 3 કાર્બનવાળું ફોસ્ફોગ્લિસરિક એસિડ બનાવતું હશે. તો એટલા માટે આવી અનપેક્ષિત રીતનો અભ્યાસ દર્શાવે છે કે CO2 ને ગ્રહણ કરનાર એટલે કે CO2 ને પહેલા લેનાર એક અણુ છે અને 5 કાર્બનવાળી કીટોઝ શર્કરા હતી. કઈ શર્કરા હતી? કીટોઝ શર્કરા. અને એ કીટોઝ શર્કરાની અંદર રિબ્યુલોઝ 1,5 બાયફોસ્ફેટ, શોર્ટમાં તેને કહે છે RUBP. યાદ હોય તો પ્રકરણ નંબર 9 જૈવ અણુઓ, એની અંદર જે શર્કરા છે, જે કાર્બોદિત છે, એની અંદર મોનોસેકેરાઇડ, ડાયસેકેરાઇડ અને પોલીસેકેરાઇડ. એમાં મોનોસેકેરાઇડની અંદર 3 પાર્ટ, ટ્રાયોઝ શર્કરા, ત્યારબાદ પેન્ટોઝ શર્કરા અને હેક્ઝોઝ શર્કરા. એની અંદર પેન્ટોઝ શર્કરાની અંદર આવેલું છે કીટોઝ શર્કરા, જે રિબ્યુલોઝ 1,5 બાયફોસ્ફેટ. અને બીજી પેન્ટોઝ શર્કરા કઈ હતી કે જે આપણે DNA અને RNA ની અંદર આવે છે તે રિબોઝ શર્કરા અને ડીઓક્સી રિબોઝ શર્કરા, તે આલ્ડીહાઇડ સમૂહવાળી શર્કરા હતી. જ્યારે અહીંયા જે આ શર્કરા છે તે પેન્ટોઝ શર્કરા છે, પરંતુ તે કીટોન સમૂહવાળી છે. તો આ પેન્ટોઝ શર્કરા 5 કાર્બનવાળી શર્કરા છે અને રિબ્યુલોઝ 1,5 બાયફોસ્ફેટ છે. તે શું કરે છે? પ્રથમ CO2 ને ગ્રહણ કરે છે અને ત્યારબાદ એમાંથી 3 કાર્બનવાળા ફોસ્ફોગ્લિસરેટ બનાવે છે. તો હવે તમને મિત્રો જરાક તો આઈડિયા આવી જતો હશે કે આ 5 કાર્બનવાળી છે, CO2 નો 1 કાર્બન, ટોટલ કેટલા કાર્બન થયા? 6 કાર્બન થયા. તો હવે 6 કાર્બન થયા છે. હવે આપણને ખબર છે કે ફોસ્ફોગ્લિસરિક એસિડની અંદર 3 કાર્બન છે, તો ફોસ્ફોગ્લિસરિક એસિડના કેટલા અણુ બનતા હશે? 2 અણુ બનતા હશે. ઓકે, તો ચિંતા ન કરો કે વૈજ્ઞાનિકોએ પણ આ તારણ સુધી પહોંચવા માટે ઘણો સમય લીધો હતો. હવે આપણે એવી ચિંતા કરવાની જરૂર નથી કે આપણે એમ થયું કે હા આપણે તો એમ કીધું કે 2 કાર્બનવાળો હશે અને આ તો 5 કાર્બનવાળો છે, પરંતુ એવી આપણે ચિંતા કરવાની નથી, કેમ કે વૈજ્ઞાનિકો છે તેને પણ આ જે તારણ છે તેના સુધી પહોંચવામાં એને પણ ઘણો બધો સમય લીધો હતો અને તેને નિર્ણય પર નહોતા પહેલાં ઘણા બધા પ્રયોગો કર્યા હતા. અને એને કોઈ નિર્ણય એટલે કે આ જે નિર્ણય છે કે 5 કાર્બનવાળી કીટોઝ શર્કરા સાથે કાર્બન ડાયોક્સાઇડ જોડાય અને 3 કાર્બનવાળું ફોસ્ફોગ્લિસરિક એસિડ બનાવે છે, એ નિર્ણય સુધી, એ તારણ સુધી પહોંચવા માટે એને ઘણા બધા પ્રયોગો પણ કર્યા હતા. અને તેઓ શું માનતા હતા? તેઓ પણ એમ જ માનતા હતા કે પહેલી નિપજ જો C3 એસિડ હોય એટલે કે 3 કાર્બનવાળું હોય તો પ્રાથમિક ગ્રાહક કોણ હશે? 2 કાર્બનવાળું સંયોજન જ હશે. અને તેઓએ 5 કાર્બનવાળા પદાર્થ એટલે કે સંયોજન RUBP ના સંશોધન પહેલા 2 કાર્બનવાળા સંયોજનને ઓળખવા માટેના પ્રયત્નો ઘણા વર્ષો સુધી કર્યા. સમજો. હવે ઓબ્વિયસલી છે ને મિત્રો કે આપણે આવું કોઈ વિચારી જ ના શકીએ. આ અનપેક્ષિત જ છે ને કે જો 3 કાર્બનવાળું પેલું બને છે, સંયોજન બને છે, તો આપણે તો એવું જ માનીએ કે કોઈ 2 કાર્બનવાળું સંયોજન જ હશે. તો વૈજ્ઞાનિકોને પણ એવું જ લાગ્યું કે CO2 નું ગ્રહણ કરનાર પ્રાથમિક જે ગ્રાહી છે તે 2 કાર્બનવાળું હશે. તો જ્યારે આ 5 કાર્બનવાળું જે રિબ્યુલોઝ 1,5 બાયફોસ્ફેટની શોધ થઈ, એ પહેલાં વૈજ્ઞાનિકો કેના પાછળ પડ્યા હતા? 2 કાર્બનવાળું સંયોજનની પાછળ પડ્યા હતા કે એવું કયું 2 કાર્બનવાળું સંયોજન છે કે જે કાર્બન ડાયોક્સાઇડ સાથે જોડાય અને 3 કાર્બનવાળું ફોસ્ફોગ્લિસરિક એસિડ બનાવે છે. તો આ પ્રયોગ એને ઘણા વર્ષો સુધી કર્યા, પરંતુ એને કોઈ 2 કાર્બનવાળું મળ્યું નહીં. પછી એને કંઈક એવું વિચાર્યું હશે કે આ 2 કાર્બનવાળું નથી, તો હવે આમાંથી કયું હોઈ શકે? તો એમ સંશોધન કરતાં એને RUBP મળ્યું, રિબ્યુલોઝ 1,5 બાયફોસ્ફેટ.
ફોસ્ફેટ. પૂરું નામ યાદ રાખજો મિત્રો, ઘણીવાર લક સારા હોય તો આવી જાય કે RUBPનું પૂરું નામ નીચેનામાંથી કયું છે. રિબ્યુલોઝ 1,5 બાયફોસ્ફેટ એટલે કે એનો અર્થ એવો કે આ જે શર્કરા છે તેના પહેલા અને 5મા કાર્બન ઉપર કયો સમૂહ હાજર છે? ફોસ્ફેટ સમૂહ હાજર છે. તો આમ CO2નો પ્રાથમિક ગ્રહણ અથવા તો ગ્રાહક છે તે હવે મળી ગયો. હવે ત્યારબાદ આખું સાયકલ કેવી રીતે ફરે છે અને કેવી રીતે શર્કરા ઉત્પન્ન થાય છે તેના વિશેની માહિતી મેળવવાની છે. એના 2 ચક્ર છે, કેલ્વિન ચક્ર અને ત્યારબાદ આવે છે C4 પરિપથ, અને C4 પરિપથનું બીજું નામ છે હેચ-સ્લેક પરિપથ. તો તે હવે આપણે 1 by 1 નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું મિત્રો. આજે અહીંયા સુધીનું રાખીએ. આ બધું જ સારી રીતે તૈયાર કરવાનું છે. જો આ ખબર હશે તો જ કેલ્વિન ચક્ર અને C4 પરિપથ આપણને ખબર હશે, નહીં તો પ્રાથમિક ગ્રાહક એટલે શું ને પ્રાથમિક સ્થાપન એટલે શું ને નિપજ એટલે શું ને એમાં જો ગોટાળે ચડી જવાશે તો પછી અહીંયા આખું જ બધું આવશે. CO2નું રિબ્યુલોઝ 1,5-ફોસ્ફેટ સાથે સંયોજન થઈને આ બન્યું, એમાંથી આ બન્યું ને એમાંથી આ બન્યું. તો અહીંયા આ જે છે 2 ટોપિક તે સારી રીતે તૈયાર કરવાના છે. ઓકે મિત્રો, સારી એવી તૈયારી માટે ઓલ ધ બેસ્ટ વિસીસ. હેવ એ નાઇસ ડે. થેન્ક યુ સો મચ.